નમસ્કાર મિત્રો, આજે આપણે અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ ગ્રેનારો વાયરલેસ માઇક્રોફોન. જો તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ રીલ્સ, ફેસબુક અથવા તો વ્લોગિંગ માટે એક સારું માઇક શોધી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી બની રહેવાનો છે. તો ચાલો આપણે બોક્સમાં જોઈએ અંદરથી આપણને શું શું જોવા મળે છે. બોક્સ ઓપન કરતા જ જોઈ શકો છો. બોક્સ ઓપન કરતા જ આપણને સૌથી પહેલાં તો આપણું બિલ મળે છે. પછી આ એક ટાઈપનું કંપનીનું પેકિંગ રહેવાનું છે. માઇક પેકિંગ ઉપર લખેલું છે ગ્રેનારો વાયરલેસ માઇક્રોફોન. આ ટાઈપનું ઉપર પેકિંગ છે મસ્ત મજાનું કંપનીનું. એની પાછળ અહીંયા ઉપર ગ્રેનારો લખેલું છે. આ બધા અલગ અલગ એના જે ફંક્શન આમાં જે કંઈ આવે એ ટાઈપ લખેલું છે. નોઇઝ રિડક્શન આવે છે, 3 લેવલ વોલ્યુમ, રિવર્સ ફંક્શન આવે છે, પ્લગ એન્ડ પ્લે. આ બધા ફંક્શન જે આપણને આમાં મળવાના છે તે બધું લખેલું છે. લોંગ બેટરી લાઈફ છે, સ્ટેબલ કનેક્શન છે, આ ટાઈપનું બધું મળવાનું છે. તો ચાલો આપણે આને ઓપન કરીને પણ જોઈએ. તો આપણે આને ઓપન કરવા જઈ રહ્યા છીએ. આ ટાઈપનું રહેવાનું છે. સૌથી પહેલાં તો આ ટાઈપનું વોરંટી કાર્ડ રહેવાનું છે. આમાં 1 વર્ષની વોરંટી આવે છે. આ યુઝર મેન્યુઅલ છે. આમાં મસ્ત મજાનું કેરી બેગ પણ આપેલું છે. 2 માઇક્રોફોન આવે છે. એક આ રહેવાનું છે. આપણે 2 મંગાવેલા છે એટલે આમાં 2 આવશે. બીજું આ રહેવાનું છે. બંને સેમ જ રહેવાના છે. આ ચાર્જિંગ કેબલ છે. આ રિસીવર છે. તો મિત્રો, આપણે આ માઇકનો અવાજ પણ ટેસ્ટ કરી લઈએ. હવે તમે જે અવાજ સાંભળો છો તે આપણે આ ગ્રેનારો માઇકનો અવાજ રહેવાનો છે. મિત્રો, અવાજ કેવો આવશે ખાસ કોમેન્ટ કરજો. અને જે લોકોને ખરીદવું હોય, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો અહીંયાથી તમે ઓનલાઈન પણ ખરીદી શકો છો. આવા ને આવા નવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.